નાયલોન પૌવાનો ચેવડો બનાવવા માટે 1 વાટકી દાળિયા, 1 વાટકી સીંગ, લીલા લીમડાના પાન, પીસેલી ખાંડ, નમક, લાલ મરચું પાવડર, હળદર અને 500 ગ્રામ નાયલોન પૌવા લીધા છે. પૌવાને ચાળણીમાં બરાબર ચાળી લેવાના છે, પછી જ યુઝ કરવાનો છે. નાયલોન પૌવા એકદમ પાતળા હોય છે, બટાકા પૌવાના પૌવા જાડા હોય છે, તેનો યુઝ કરવાનો નથી. ગેસ પર એક મોટું વાસણ મૂકીને પૌવાને શેકવાના છે. હું થોડા થોડા કરીને પૌવાને શેકી લઉં છું. બધા એકસાથે નથી શેકતી. એકદમ ધીમા ગેસે ક્રિસ્પી કરકરા થાય ત્યાં સુધી પૌવાને શેકી લેવાના છે. પૌવા શેકાઈ જાય પછી ઠંડા થવા દેશું. પૌવા ઠંડા થાય ત્યાં સુધીમાં ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દઉં છું. તેલ મેં 4 થી 5 ચમચા જેટલું એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે સીંગને બરાબર શેકી લેવાની છે. સીંગ ફૂટવાનું સ્ટાર્ટ થઈ જાય ત્યાં સુધી મેં સીંગને શેકી લીધી છે. હવે દાળિયાને પણ શેકી લઉં છું. દાળિયા બરાબર શેકાઈ જાય પછી મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે અને એને પણ બરાબર શેકી લેવાના છે. બધું બરાબર ફ્રાય થઈ ગયું છે. હવે 1 ચમચી જેટલી મેં હળદર એડ કરી દીધી છે અને ફરીથી બધું બરાબર મિક્સ કરી લઉં છું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે પૌવાને ધીમે ધીમે કરીને એડ કરી દેવાના છે. પૌવા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવી અને પછી જ પૌવાને એડ કરવા અને પછી પૌવાને બરાબર મિક્સ કરી લેશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર અને દળેલી ખાંડ એડ કરી દેવાના છે. તમે લાલ મરચું, મીઠું અને ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. હવે ફરીથી બધું બરાબર મિક્સ કરી લેશું અને બધું બરાબર મિક્સ થઈ જાય એટલે રેડી છે આપણો માર્કેટ સ્ટાઇલ બજારમાં મળે એવો જ નાયલોન પૌવાનો ટેસ્ટી ચેવડો. તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે અને બજાર કરતાં સસ્તો પણ ખૂબ જ પડે છે. તમે પણ આ રેસીપીને ઘરે જરૂર ટ્રાય કરજો.